નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ થ્રોવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર આપણે ઇફ એલ્સઇફ કન્ડિશન કઈ રીતના PHP ની અંદર કામ કરે છે એ વસ્તુ આપણે જોશું। PHP ની અંદર સૌપ્રથમ તો આપણે આખી PHP સ્ક્રિપ્ટ જે છે એ લખીએ। परसेंटेज આપણે જે એન્ટર કરીએ છીએ ઈ નો ક્લાસ જે છે ઈ વસ્તુ આપણે બનાવીએ છીએ ઇફ એલ્સઇફ કન્ડિશન ની મદદથી। सिंपल एल्सइफ में આપણે બીજી કન્ડિશન મૂકીએ કે જેને 60 ઉપર પરસેન્ટેજ હોય $% echo फर्स्ट क्लास। आ रीतनी આપણે કન્ડિશન્સ જે છે એ સેટ કરીએ છીએ એલ્સ ઇફ કે જેને પરસેન્ટેજ જે છે ઈ 45 ઉપર હોય એ બધાય સેકન્ડ ક્લાસમાં આવશે ને બાકી જે બધાય 45 કરતા ઓછા પરસેન્ટેજ હશે એ બધાય સિમ્પલ પાસ ક્લાસની અંદર ગણાશે। પણ આ રીતની અત્યારે કન્ડિશન રાખીએ છીએ। આપણે સેવ કરી દઈએ અને રન કરીએ। આપણે પરસેન્ટેજ જે છે એ એન્ટર કર્યા છે આપણે 75। જોઈએ આઉટપુટ શું આવે છે। અહીંયા આપણે જોઈ શકો છો કે આઉટપુટમાં આવે છે ડિસ્ટિંક્શન। હવે આને આ વસ્તુ મારે PHP માં આખી ડાયનામિક બનાવી તો કઈ રીતના બનશે। સિમ્પલ હું એક ટેક્સ્ટ બોક્સની અંદર પરસેન્ટેજ નાખું છું અને ક્લિક કરું છું તો મારો જે કઈ ક્લાસ જે છે ડિસ્ટિંક્શન, ફર્સ્ટ ક્લાસ, સેકન્ડ ક્લાસ કે પાસ ક્લાસ ઈ મને જે છે ઈ જોઈને કહેશે। તો સિમ્પલ આપણે એક ટેક્સ્ટ બોક્સ લઈએ, input type is equal to text name is equal to v1 અહીંયા સિમ્પલ આપણે એક બટન લઈ લઈએ, input type is equal to submit name is equal to submit value is equal to submit। અહીંયા આપણે સિમ્પલ એક ફોર્મ ટેગ લઈ લઈએ, એમાં મેથડ આપણે લખી નાખીએ તો કે પોસ્ટ। અહીંયા આપણે ફોર્મ ટેગ જે છે એ ઓવર કરી દઈએ અને PHP સ્ક્રિપ્ટની અંદર એક ક્લિક ઇવેન્ટ જનરેટ કરીએ। એની અંદર આપણે જે બટનનું નામ આપ્યું છે આપણે અહીંયા મૂકી દઈએ। આ જે સ્ક્રિપ્ટ આખી જે આપણે લખેલી છે અને આપણે આની અંદર મૂકી દઈએ। સિમ્પલ આપણે જે $% equal to 75 લીધેલું ત્યાં આપણે સિમ્પલ આપણે આપણું ટેક્સ્ટ બોક્સ મૂકી દેશું $_post કરીને। એની અંદર જે આપણે ટેક્સ્ટ બોક્સ લીધું એનું નામ જે છે v1 એ આપણે સિમ્પલ અહીંયા સિંગલ કોટમાં કોલ કરાવી દેશું। સિમ્પલ સ્પેલિંગ મિસ્ટેક થઈ છે
મેથડ સબમિટ આવી ગયું. સેકન્ડ ક્લાસ આપણે નાખીએ છીએ 85 સબમિટ ઉપર ક્લિક કરીએ તો આવે છે આપણું ડિસ્ટિંક્શન. આ રીતના તમારે PHP ની અંદર ઇફ એલ્સિફ કન્ડિશન તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે ચલાવી શકો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.